હેલો ગાઈસ, તો કેમ છો બધા? હર હર મહાદેવ બધાને, બધા મજામાં જ હશો? તો આ મારો પહેલો વ્લોગ છે, તો પ્લીઝ લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, અને જો કોઈ ભૂલ થાય તો માફ કરી દેજો. તો જો કાંઈ નહીં, બાઉને લઈને બેઠી છું. આ મલ્હારભાઈ કેવો જાગે છે અત્યારે? તો એને રાતનું સૂવું હોય, રાતનું જાગવું હોય અને દિવસનું સૂવું હોય, બસ ખાલી છીપી પી કરવી હોય ત્યારે ઉઠે. ભૈયું એ મલ્હાર, મલુઆ એ મલ્હાર, એ કાના એ છોકલો, તો બસ કાંઈ નહીં. જો મલ્હારને લઈને બેઠી છું, જાગતો તો. તમે કીધું લાવ થોડોક વિડીયો બનાવું, ટ્રાય કરું. તમે લોકો સપોર્ટ કરજો, જેવો આમ નામ સપોર્ટ કર્યો છે એવો. બસ બીજું તો કાંઈ નહીં, અત્યારે બેઠા છીએ શાંતિથી. આજે તો ભાઈઓને હોસ્પિટલે લઈ જવાનો છે બતાવવા માટે, જલ્દી જલ્દી જયું આવે પછી એને હોસ્પિટલે લઈ જાય. જો કેવું કરે છે, બસ એને દિવસનું સૂતું જ રહેવું હોય અને રાતનું જગાડવા હોય એમને બધાને. પછી રાતનું એને સૂતું ન રહેવું, એની યારે કોક વાતું કરે તો ભૈલાને ગમે, બાકી ન ગમે. વાતું કરવા જોઈએ, વાતુડિયો થઈ ગયો છે ને એટલે. આજે એટલે હોસ્પિટલ લઈ જવાનું છે, કેમ કે એને છીંક કરવામાં બહુ જ પ્રોબ્લેમ પડે છે, અને 24 કલાક એ છીંક કરે છે. એટલે મેં કીધું એકવાર ડૉક્ટરને બતાવી લઈ, પછી શું કહે છે શું નહીં એમ. કેમ કે એ પાવડરનું મિલ્ક ઉપર જ છે, ફીડિંગ નથી કરતો. ડૉક્ટરને મળી લઈ, ડૉક્ટર શું કહે છે એ ઉપર પછી એની દવાની બધું ચાલુ કરવાનું છે. કેમ કે જ્યારે જન્મો ને ત્યારે જ એને હોસ્પિટલમાં એડમિટ કરવો પડ્યો હતો, એને વાયરસ લાગી ગયો હતો, એટલે બહુ એની તબિયતનું ધ્યાન રાખવું પડે છે. અમારા લાડકા ભાઈ બહુ તોફાની છે. જાગે છે ત્યારે મલ્હાર, એ દીકવ છોકલા, એ મલ્હાર, બસ એને જમવું હોય, પીપી લાગ્યું હોય, છી લાગ્યું હોય ત્યારે જ એને ઉઠવાનું, બાકી એને સૂતું સૂતું રહેવાનું. હા, રાતે પછી એની નાનીને હેરાન કરે, સવાર પડતા સૂઈ જાય. સારું, તો ચલો બાય બાય. આપેલો વ્લોગ છે, થોડોક નાનો એવો જ મૂકું છું, પછી કાલેથી કન્ટિન્યુ વ્લોગ રાખીશ. બાય બાય. બસ જો હવે કાંઈ નહીં, ભાઈઓને સુવડાવી દીધો મલ્હારને. મમ્મીને કીધું મને ભૂખ લાગી છે, તું મને જમવાનું કાંઈક બનાવી દે. મમ્મી શીરો બનાવે છે મારા માટે અને બિસ્કિટ લઈ આવી છે, તો શીરો ને બિસ્કિટ ખાઈ લો. અને બસ જયુની રાહ જોઈ હતી, બસ જયું આવી જાય એટલે પછી મમ્મી અને જયું જશે ભાઈઓને લઈને હોસ્પિટલે. બસ જો હલે છે, હવે પાછો ઉઠશે, હજી સુવડાવ્યો છે ને, એને રમવું છે અત્યારે, એટલે ચાલો હું એને ઇચકો નાખું. એને હિંચકો ચાલુ હોય ને તો એની નીંદર આવી જાય, બાકી એને નીંદર નથી આવતી. કહેવાય ગયો છે હવે હિંચકો નાખવાનો. જો કેવો સુતો છે, સારું હાલો. તો બાય બાય, કાલના વ્લોગમાં મળીએ. બસ વ્લોગને લાઇક કમેન્ટ અને શેર કરી દેજો, તમને કેવો વ્લોગ લાગ્યો એ જલ્દીથી કમેન્ટ કરજો, તો મને ખબર પડે કે વ્લોગ બનાવું કે ન બનાવું એમ. કેમકે હું બહુ કન્ફ્યુઝ છું કે વ્લોગ મૂકવા કે ન મૂકવા ડેલી લાઈફમાં. બધાએ ફટાફટ કમેન્ટ કરજો કે કેવો લાગ્યો તમને વ્લોગ, તો વ્લોગ બનાવું બીજો. બાય બાય, ટાટા.